દીવના મોટી વાછડાવાડીની એક યુવતીનું શોર્ટ સર્કિટ લાગતા નિધન। આજે સાંજે 5 વાગ્યાની આસપાસ સાઉદવાડી વિસ્તારમાં આવેલ મોટી વાછડાવાડીની રહેવાસી રચના રતિલાલ ઉંમર વર્ષ 24ના ઘરે તેના ભાઈના લગ્ન હોવાથી ઘરે મહેમાન આવતા પેડાસ્ટેન્ડ ફેનને મહેમાન તરફ ફેરવવા પંખામાં શોર્ટ લાગ્યો હતો। અનુમાન લગાડવામાં આવી રહ્યું છે કે શોર્ટ લાગતા રચના ફેંકાઈ ગઈ હતી। તેને તાત્કાલિક દીવ સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે રચનાને મૃત ઘોષિત કરી હતી। ત્યારે તેને માથાના ભાગે ઈજા પહોંચી અને મૃત્યુ થયું હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે। મૃત્યુની ખબર સાંભળતા પરિવારમાં હરેરાટી મચી ગઈ હતી। હોસ્પિટલ ખાતે હૈયાફાટ રુદનનો માહોલ સર્જાયો હતો। દીવ પોલીસને જાણ થતાં તે પણ સરકારી હોસ્પિટલ ખાતે પહોંચી તપાસ હાથ ધરી હતી। લગ્ન પ્રસંગના માહોલમાં આ ઘટના બનતા સમગ્ર વિસ્તારમાં માતમ છવાઈ ગયો હતો। મારા કાઢિયા પર એકલા થઈ ગયા।